નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ ગણિત ચેપ્ટર નંબર પાંચ આકાર અને ભાત, ભાત એટલે કે ડિઝાઇન. મિત્રો, તો આજે આ પ્રકરણ વિશે આપણે શીખીશું. તો જોઈએ, તો જો મિત્રો, પ્રથમ ક્લેપર બનાવવાનું છે, બરાબર, જે તમને આવડે છે, બરાબર, અવાજ થાય એવો ફટાકો બોલાવવાનો છે આપણે છેલ્લે. તો ચલો, એક તમારે લંબચોરસ કાગળ લેવાનો છે. હવે એક કાગળને વચ્ચેથી બે સરખા ભાગમાં આકૃતિમાં બેમાં દર્શાવ્યા મુજબ તમારે વચ્ચેથી વાળવાનું છે, બરાબર. અને વાળ્યા પછી બંને ભાગના હજી નાના ભાગ કરીને વાળવાનું છે. એટલે તમારું કાગળ આ મુજબ લંબચોરસ થઈ જશે, અને એ લંબચોરસને વચ્ચેથી પાછું તમારે ગળી પાડવાની છે. ગળી પાડ્યા પછી તમારે કાગળને બંને જે છેડા હોય ખૂણાના એ પકડીને બહાર લાવવાના છે, બરાબર. અને બાકીના બે છેડા છે એ તમારી આંગળી અને અંગૂઠા વચ્ચે દબાઈ ના જાય એ રીતે અંદરની તરફ થોડા ખુલ્લા રાખવાના છે, જેથી હવા ભરાય એ મુજબ. અને તમે એ છેડા પકડેલા હાથને જોરથી હવામાં ઝટકો લગાવશો એટલે ફટાક એવો અવાજ આવશે, બરાબર. આ ક્લેપર બનાવતા તમને આવડે છે, આ મુજબ ક્લેપર તમારે બનાવવાનું છે. હવે આગળ જોઈએ, તો જો આકારો સાથે ગમ્મત, તો નીચેની સૂચનાઓનું પાલન કરો, પાલન કરીને વિદૂષક એટલે કે રંગલામાં રંગ પૂરવાનો છે. તો મિત્રો, ત્રિકોણ હોય ત્યાં તમારે લાલ રંગ પૂરવાનો છે, લંબચોરસમાં વાદળી, ચોરસમાં પીળો અને વર્તુળ હોય ત્યાં લીલો પૂરવાનો છે. આ જે રંગલાનું ચિત્ર છે એમાં આ ચાર આકારોથી બનાવેલું છે, બરાબર. જો આ વર્તુળ આકાર છે, ત્રિકોણ છે, ચોરસ ને લંબચોરસ છે, બરાબર. તમને જ્યાં ત્રિકોણ આકાર હોય ત્યાં લાલ પૂરવાનો છે, બરાબર. દાખલા તરીકે આપણે ટોપીમાં જોઈએ તો આ ત્રિકોણ દેખાય છે તો એમાં લાલ પૂરીશું, પછી આ ઉપરની સાઈડે વર્તુળ છે તો લીલો પૂરીશું, બરાબર. એ રીતે આ પેટ મોટું છે, વર્તુળ છે એટલે લીલો પૂરીશું. એ મુજબ તમારે રંગ પૂરીને ચિત્ર પૂર્ણ કરવાનું છે. હવે જુઓ કે નીચેની આકૃતિઓમાં કેટલા ત્રિકોણ છે એ તમારે શોધવાના છે. મિત્રો, આકૃતિઓમાં ત્રિકોણ તમને દેખાય છે, બરાબર. ત્રિકોણ એટલે ત્રણ ખૂણાવાળી આકૃતિ, ત્રણ બાજુઓથી બંધ આકૃતિ, બરાબર. ચલો જોઈએ, તો પ્રથમ આકૃતિમાં જુઓ, આપણે બહારના ખૂણા ગણીશું. તો ચલો, એક, બે, ત્રણ અને ચાર, પછી પાંચ, છ, સાત, આઠ, બરાબર. આઠ ત્રિકોણ નાના છે. હવે આપણે મોટા ત્રિકોણ લઈશું. તો જુઓ, આ પાંચ અને છ નંબરને ત્રિકોણને ભેગું કરીશું એટલે એક ત્રિકોણ બનશે આ મુજબ, બરાબર. એટલે આઠ ને એક નવ, એની વિરુદ્ધ દિશામાં દસ, પછી નીચે છ અને સાતને ભેગું કરીશું તો અગિયાર, અને એ રીતે પાંચ અને આઠને ભેગી કરીશું એટલે બાર ત્રિકોણ થશે. કેટલા થશે આકૃતિમાં? બાર ત્રિકોણ થશે, બરાબર. એવી જ રીતે બાજુની આકૃતિમાં જોઈએ તો અંદરના નાના ત્રિકોણ છે આપણે ગણી લઈએ તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ત્રિકોણ નાના છે, બરાબર. હવે મોટા ત્રિકોણ ગણીએ. એ જુઓ કે સાત, આઠ અને બે નંબરને ભેગા કરો એટલે એક ત્રિકોણ થશે, બરાબર. એટલે નવ થશે. કેટલા થશે? નવ. હવે બીજું કે સાત, આઠ ને ભેગા કરીશું, ફક્ત સાત આઠ, નવ ને એક દસ, પછી પાંચ છ ને ભેગા કરીશું અગિયાર, એ જ રીતે છ સાત ને ભેગા કરીશું તે બાર, પછી નીચે પાંચ અને આઠ ને ભેગા કરીશું તેર, બરાબર. તેર ત્રિકોણ થાય. એવી જ રીતે જુઓ બે અને ત્રણ નંબરને ભેગા કરીશું
14 એ રીતે 4 5 અને 8 નંબરને ભેગા કરીશું 15 બરાબર 15 ત્રિકોણ મને અહીં દેખાય છે આકૃતિમાં બરાબર હવે તમારે ગણીને નીચે સંખ્યા લખવાની છે કે એથી વધારે પણ ત્રિકોણ છે કે નહીં એ તમારે જોવાનું છે હવે આ આકૃતિમાં 15 ત્રિકોણ આપણને દેખાય છે બરાબર હવે આકૃતિમાં જોઈએ તો અંદરના નાના ત્રિકોણ ગણીએ 1 2 3 4 5 6 7 8 અને 9 9 છે બરાબર 9 ને પછી આ બાજુ ત્રિકોણ જુઓ કે 1 2 3 અને 8 નંબરને ભેગા કરીશું બરાબર એટલે એક ત્રિકોણ બનશે 9 ને 1 10 એ જ રીતે ઉપરની બાજુ પણ એક બનશે 11 બરાબર 6 7 8 અને 9 અને આ બાજુ કે 3 4 5 6 ને ભેગા કરીએ એટલે 12 12 ને આ એક મોટો ત્રિકોણ બરાબર બધા ત્રિકોણના ભેગા કરતો ત્રિકોણ એટલે 13 ત્રિકોણ આ આકૃતિમાં પણ આપણને 13 ત્રિકોણ દેખાય છે બરાબર તો હવે આગળ જોઈએ તો જો નીચે આપેલ આકૃતિઓમાં સૌથી મોટા લંબચોરસ શોધ એવું કહ્યું છે પ્રથમ ઉદાહરણ આપ્યું છે બરાબર તો આ આકૃતિમાં બીજી આકૃતિમાં આપણે સૌથી મોટું લંબચોરસ જોઈએ તો જુઓ તમારે આ મુજબ લંબચોરસ દોરવાનું છે હવે નીચેની આકૃતિમાં જોઈએ તો ઉપરનું પણ થાય છે નીચેનું થશે તો નીચેનું વધારે મોટું છે મિત્રો બરાબર તો આપણે આ મુજબ બંને ખાના ગણી જોશો એટલે ખ્યાલ આવશે કયું મોટું છે બરાબર અને બાજુની આકૃતિમાં આવશે જે 4 ખાના વાળું છે એ લંબચોરસ બરાબર